શું નામ તારું? નિહાલ ચોવટિયા. ઉંમર? 19 વર્ષ. મારી પાસે આવ્યો એ પહેલાં શું તકલીફ થતી હતી? એમાં એવું હતું કે રોજ મને શરદી થઈ જતી, એલર્જી ટાઈપની, અને નાકમાંથી પાણી આવે, છીંક પર છીંક આવે, આંખમાંથી પાણી આવે ને માથું આમ બહુ દુખતું, એવું હતું પ્રોબ્લેમ. કેટલા ટાઈમથી તકલીફ હતી? આઈ થિંક 5 વર્ષથી હતી. બરાબર. આપણે છેલ્લા 15 દિવસની ટ્રીટમેન્ટ કરી, એમાં તમને કેટલો આરામ લાગે છે? મને બહુ જ આરામ લાગે, કારણ કે મારે પહેલાં રોજ થતું હતું અને છેલ્લા 15 દિવસમાં એક પણ વાર નથી થયું. ઓકે, સારવારથી ખુશ છો? હા. થેન્ક યુ.